નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદી માર્કેટ યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે। તો આજે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં મોટી વધઘટ બાદ ફરી સસ્તું થયું સોના ચાંદી। તો આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ વિશે વાત કરીએ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે સોના ચાંદી માર્કેટ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો। તો સૌથી પહેલાં ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે 1 ગ્રામના 72 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામના 580 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામના 726 રૂપિયા અને મિત્રો આજે 1 કિલોગ્રામના 72,600 રૂપિયા રહ્યા હતા। તો મિત્રો ગઈકાલની તુલનામાં જ ચાંદીના ભાવમાં પ્રતિ કિલોગ્રામ 1,600 રૂપિયાનો વધારો થયો છે। તો હવે મિત્રો આપણે 22 કેરેટ સોનાના ભાવ વિશે વાત કરી લઈએ। તો આજે 22 કેરેટ સોનાના 1 ગ્રામના 5,250 રૂપિયા, 8 ગ્રામના 42,000 રૂપિયા, 10 ગ્રામના 52,500 રૂપિયા અને મિત્રો આજે 100 ગ્રામના 5,25,000 રૂપિયા રહ્યા હતા। તો મિત્રો ગઈકાલની તુલનામાં જ 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ 600 રૂપિયાનો ઘટાડો થયો છે। તો હવે મિત્રો આપણે 24 કેરેટ સોનાના ભાવ વિશે વાત કરી લઈએ। તો આજે 23 કેરેટ સોનાના 1 ગ્રામના 5,727 રૂપિયા, 8 ગ્રામના 45,816 રૂપિયા, 10 ગ્રામના 57,270 રૂપિયા અને મિત્રો આજે 100 ગ્રામના 5,72,700 રૂપિયા રહ્યા હતા। તો મિત્રો ગઈકાલની તુલનામાં જ 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ 660 રૂપિયાનો ઘટાડો થયો છે।